ગુજરાતમાં તહેવારોના દિવસની શરૂઆત થઈ રહી છે ત્યારે આવો જાણીએ કોરોનાના કપરા સમયમાં ઘરે બેઠા બાપાનું સ્થાપન અને વિસર્જન કેવી રીતે ઉજવશો ગણેશ ઉત્સવ। ગુજરાત રાજ્ય તેના તહેવારો માટે દુનિયાભરમાં ખાસ જાણીતું છે। દૂર દૂરના રાજ્યોથી રોજગારી મેળવવા લોકો ગુજરાતમાં આવે છે અને વિવિધ સમુદાયના લોકો સાથે મળી તહેવારોની ઉજવણી કરતા હોય છે। એમનો જ એક ખાસ મહારાષ્ટ્રનો પ્રખ્યાત તહેવાર ગણેશ ઉત્સવ, જે દુનિયાભરમાં જાણીતો છે અને તે ગુજરાત રાજ્યમાં પણ મહારાષ્ટ્રથી વસેલા લોકો આનંદભાવે ઉજવે છે। આ વખતે કોરોનાના કારણે વિશ્વભરમાં ભરડો લીધો છે, લોકો આ મહામારીને લીધે મોતના મુખમાં ધકેલાઈ રહ્યા છે, ત્યારે દેશની અને રાજ્યની સરકાર પણ આ મહામારીને રોકવા અથાગ પ્રયત્નો કરી રહી છે। અત્યારના કપરા સમયમાં કેન્દ્ર અને રાજ્યને જાહેર કરેલ ગાઈડલાઈનને અનુસરતા લોકોમાં આ રોગનું સંક્રમણ વધુ ન ફેલાય તે માટે તહેવારો મેરા સ્થગિત કરવાની સંભાવના નકારી ન શકાય। દેશભરમાં ઉજવાતા તહેવારોમાંના એક ગણેશ ઉત્સવને ગુજરાત રાજ્યમાં પણ ધામધૂમથી મનાવવામાં આવે છે અને લોકો મસમોટા પંડાલમાં બાપાનું સ્થાપન અને વિસર્જન કરી બાપાને આશીર્વાદ મેળવે છે। પરંતુ આજના કપરા કોરોનાના સમયમાં વિસર્જન કરવા એકત્ર થવું એ પણ એ બીમારીને આમંત્રણ સમાન જ છે, જેથી આવા સમયમાં ખાસ બાપાને બેસાડવા માટે માટીના ગણેશનું સ્થાપન અને તેમનું ઘરમાં જ વિસર્જન એ અતિ ઉત્તમ માર્ગ જોવા મળી રહ્યો છે। ગણેશ ઉત્સવ નજીક આવી રહ્યો છે ત્યારે ગુજરાતના જામનગરના અતુલભાઈ પ્રજાપતિનો પરિવાર વર્ષોથી માટીના ગણેશની મૂર્તિ બનાવી લોકોને ઘરમાં સ્થાપન અને વિસર્જનનો અલૌકિક સંદેશ પૂરો પાડી રહ્યો છે અને આવા કોરોનાની મહામારીના સમયમાં આ પરિવાર દ્વારા નદીની મૂર્તિ દ્વારા માટી દ્વારા ગણેશની અદ્ભુત અલગ અલગ રૂપની ભગવાન ગણેશની મૂર્તિઓ બનાવી તેને અદ્ભુત આકર્ષક રંગો દ્વારા એક અપ્રિતમ રૂપ આપવામાં આવે છે અને માટીના ગણેશ ઘરે બેસાડી રાજ્ય સરકારને સાથ અને સહકાર આપતા આ બીમારીને રોકી શકાય તે માટેની અપીલ કરી રહ્યું છે। મહિનાઓ પહેલાથી જ માટીના ગણેશ બનાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં આ પ્રજાપતિ પરિવારના તમામ સભ્યો જોડાય છે અને આમાં કોરી મૂર્તિમાં જેવું આપણે કે રંગરોગન કરી શકીએ છીએ, ડેકોરેશન બધું કરી શકીએ છીએ અને આને સ્થાપન કરવામાં સહેલું પડે છે। ખાસ કરીને અત્યારે કોરોનાની બીમારી છે, એના લીધે ઘરે ઘરે આપણે સ્થાપિત કરી અને ઘરે ઘરે જ વિસર્જન કરી શકીએ છીએ। કોઈ બી વાસણમાં લઈ અને ઘરે આપણે એનું પ્રદૂષણ ન થાય એની રીતે ઘરે ઘરે ફૂલછોડમાં આ માટી ઉપયોગ થાય છે। તો ખાસ કરીને ગૃહિણીઓ જે લોકો ઘરે ગણેશ સ્થાપિત કરતી હોય છે એમને તમે શું કહી શકશો? હું એમ ખાસ કરીને કહેવા માગું છું કે આ મૂર્તિ છે ઘરે ઘરે તમે વિસર્જન કરવા માગો તો કરી શકો છો, ક્યાંય તમારે બહાર જવાની જરૂરત નથી। એ લોકો ખાસ કરીને ધ્યાન કરીને કે કોરોનાના મહામારીને લીધે તમે આ માટીની મૂર્તિ બેસાડવા ખાસ કરીને આ વખતે અપીલ કરું છું। નારાયણી ગણાતી ગૃહિણીઓ દ્વારા ઘરમાં ભગવાન ગણેશનું સ્થાપન કરવામાં આવતું હોય છે। ઘરમાં નારી શક્તિ અને દરેક કાર્યમાં વિઘ્નહર્તા બાપાની ઉપસ્થિતિએ પરિવારને સુખ શાંતિ પ્રદાન થાય તેવા પ્રયાસો ગૃહિણીઓ દ્વારા કરવામાં આવે છે। ભગવાન ગણેશની મૂર્તિઓને પોતાના હાથ દ્વારા અવનવા આકર્ષક રંગો સાથે ઓપ આપતા એક ગૃહિણી જિજ્ઞાબેન પણ આજના કોરોનાના કપરા સમયમાં ગૃહિણીઓ પણ ઘરમાં જ માટીના બનેલા બાપાનું સ્થાપન કરે છે અને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલ ગાઈડલાઈનનું પાલન કરી સંક્રમણનો ફેલાવો રોકી ઘરમાં જ પરિવારજનો સાથે ગણેશ ઉત્સવ ઉજવે તેવી અપીલ સાથે તમામ ગૃહિણીઓને સંદેશ પાઠવી રહ્યા છે। વિશાલ રાજપૂત, ZSTV, જામનગર।